નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર પ્રોસેસ શેડ્યુલિંગની અંદર નેક્સ્ટ સ્ટ્રેટર્જી આપણે જોશું SJF, શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ. આ વસ્તુ જે આપણે ભણવાના છે, શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ, ઓલરેડી બધાય જે લોકો કમ્પ્યુટર સાયન્સની અંદર નથી ભણતા અને કમ્પ્યુટર સાયન્સની અંદર ભણે છે, બધા લોકો અત્યારે રિયલ લાઈફની અંદર યુઝ કરે છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. માની લો કે ઘરેથી તમને એક સાથે 10 કંકોત્રી જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે આપે છે. જે 10 કંકોત્રી તમને જે ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે આપી છે, એ 10 કંકોત્રીમાંથી પહેલા તો તમે ચેક કરશો કે આ જે 10 કંકોત્રી જે આપી છે એમાંથી સૌથી આપણા ઘરની નજીક કોણ રહી છે, પછી એનાથી થોડુંક નજીક કોણ રહી છે. એ રીતના 1 by 1 જે છે એ તમે ડિસ્ટ્રીબ્યુશન કરો છો. કંકોત્રી અથવા બીજી કોઈ XYZ વસ્તુ જે કંઈ પણ હોય એની પાછળ જે અલ્ગોરિધમ તમે યુઝ કરો છો એ છે SJF, શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ. થોડુંક ડિટેલની અંદર જોઈએ એટલે તમને વધારે આઈડિયા આવશે. કાંઈ એટલું અઘરું છે નહીં, એવડું મોટું રોકેટ સાયન્સ નથી કે આ બધું અઘરું લાગે. સાવ એકદમ ઇઝી. ઓલરેડી તમે રિયલ લાઈફની અંદર આ વસ્તુ યુઝ કરો જ છો, પણ આને આ વસ્તુ આપણે કમ્પ્યુટરની અંદર કઈ રીતના કામ કરે છે એ વસ્તુ આપણે જોવાની છે. નોન પ્રિમિટિવ શેડ્યુલિંગની અંદર આપણે જોવાનું છે. આ જે શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ જે છે એ પ્રિમિટિવની અંદર આવે છે અને નોન પ્રિમિટિવની અંદર પણ આવે છે. આપણે જોવાનું છે નોન પ્રિમિટિવમાં. નોન પ્રિમિટિવની અંદર મીન્સ પ્રોસેસ જે છે એ આખી પૂરી થઈ જશે. મીન્સ કંકોત્રી દઈને તમારે નીકળી જવાનું, પછી ઘરે ચા પાણી પીવાય ઊભું નથી રહેવાનું, એ ટાઈપનું. ફૂલ ફોર્મ આવે છે શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ. એની સિવાયનું બીજું નામ છે શોર્ટેસ્ટ જોબ નેક્સ્ટ. શોર્ટેસ્ટ જોબ નેક્સ્ટ કે શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ, બે વસ્તુ તમારી સેમ જ કહેવાશે. કઈ રીતના કામ કરે છે? ઓલવેઝ શેડ્યુલ ધ શોર્ટેસ્ટ જોબ. FCFS જે તમે ભણ્યા બરોબર, આની પહેલા આપણે વિડીયો મૂકેલો છે FCFS નો, સેમ ઇટ ઇઝ એની જેવું જ છે, બટ થોડોક એની અંદર ચેન્જીસ આવશે. શું કે શોર્ટેસ્ટ જોબ જે છે ને, જેમાં જે એક્ઝિક્યુશન જેનો ટાઈમ સૌથી ઓછો હશે એને પહેલા આપણે કન્સિડર કરવાનું. શોર્ટેસ્ટ જોબ એક્ઝિક્યુશન ઓન ફર્સ્ટ ઓર નેક્સ્ટ. જેનો ટાઈમ ઓછો હશે, ટૂંકમાં જે નજીકમાં રહેતો હશે એને પહેલા કંકોત્રી દઈ આવશું આપણે, પછી 1 by 1 સ્ટેપ બાય સ્ટેપ લેશું આપણે. આનું જો એક્ઝામ્પલ છે જોઈએ તો કે બેચ પ્રોસેસિંગની અંદર જે છે આ વસ્તુ યુઝ થઈ છે. બીજું આવે છે ઓનલાઈન ડિલિવરી એપ્સ. તમે કોઈ વસ્તુ મંગાવી હોય અને નજીકમાં એમેઝોનની, ફ્લિપકાર્ટની ઓફિસ હોય તો પાર્સલ ઘાયઘા મળી જાય. એવું કોઈ દિવસ બન્યું ને બાજુમાં થોડાક ડિસ્ટન્સમાં ઓફિસ હોય એમેઝોન, ફ્લિપકાર્ટની કે XYZ, પાર્સલ જે છે એ તમને ન મળ્યું હોય કે લેટ થયું હોય, એટલે એની પાછળ જે વર્ક કરે છે એ SJF અલ્ગોરિધમ કે SJF સ્ટ્રેટર્જી છે એ વર્ક કરે છે. ત્યારબાદ આપણે શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટનું એક એક્ઝામ્પલ જોઈએ. આ આપણી રકમ છે. પ્રોસેસમાં આપણે 3 પ્રોસેસ છે ને એક્ઝિક્યુશન ટાઈમ આપેલો છે 10, 5 અને 15. સૌથી પહેલાં તો SJF પ્રમાણે જેનો ટાઈમ સૌથી ઓછો છે એને આપણે પહેલાં કન્સિડર કરશું, એટલે અહીંયા લખશું આપણે SJF. હવે આની અંદર તમે જુઓ કે સૌથી એક્ઝિક્યુશન ટાઈમની અંદર સૌથી ઓછો ટાઈમ કોનો છે, તો કે સૌથી ઓછો ટાઈમ જે છે એ P2 નો છે, તો અહીંયા લખી નાખશું આપણે P2. હવે P2 થી થોડોક વધારે ટાઈમ કોનો છે કે જે નજીકમાં હોય અને આપણે ત્યાંથી ડાયરેક્ટ કંકોત્રી આપવા જઈ શકીએ, બરોબર છે? તો ભાઈ તો કે P1 જે છે એ આવે છે. એના પછી નેક્સ્ટ તો કે એનાથી નજીકમાં કોણ રહી છે ભાઈ, તો કે ભાઈ એનાથી નજીકમાં રહી છે તો કે P3. P3 જે છે એ આપણે ગોઠવી નાખ્યો, બરોબર. હવે આ જ રીતના સ્ટેપ બાય સ્ટેપ જે છે એ આપણે અહીંયા ગેન ચાર્ટ ડ્રો કરશું. બરોબર, આપણી આવી જેવું જરૂર નહીં 3 પ્રોસેસ જ હોય, 3 કરતાં વધારે પ્રોસેસીસ પણ તમને આપેલી હોય તો તમારે જો આ અલ્ગોરિધમ પૂછાય SJF તો આ રીતનું કાઉન્ટિંગ કરવાનું તમારે. સૌથી પહેલાં તો આપણે કન્સિડર કરવાની છે, અહીંયા લખી લઈએ આપણે ટર્ન અરાઉન્ડ ટાઈમ. આ આપણું રનિંગ ક્યુ છે. સૌથી પહેલા સ્ટેપની અંદર તો કે SJF પ્રમાણે પહેલાં લેવાના છે P2. તો P2 નો એક્ઝિક્યુશન ટાઈમ કેટલો છે તો અહીંયા જોવાનું છે. એક્ઝિક્યુશન ટાઈમ જો તોય ખબર ન પડે તો અહીંયા લખી નાખવાનો 5. P1 નો આપેલો છે 10 અને P3 નો આપેલો છે 15.
એવું લાગે તો અહીંયા આ રીતની લાઈન પણ તમે ગાળી શકો છો. એટલે ઘણી વખત કન્ફ્યુઝન છે એ ઊભા થવાના ચાન્સીસ તો વેલ્યુ આગી પાછી થાય નહીં. P2નો ટાઈમ કેટલો છે તો કે 5. પહેલા P2ને આપણે સીપીયુમાં રન કરવા મોકલી દીધો એટલે 0 થી લઈ અને 5 સુધી. હવે એ જ રીતના નેક્સ્ટ આવે છે P1. P1ને આપણે 5 ટાઈમ સુધી ચલાવી. હવે P1ને મોકલીએ પ્રોસેસ કરવા માટે કેટલા ટાઈમ સુધી ચલાવે તો કે 10 સુધી. 10 અને 5 તો કે 15. એ જ રીતના P3 આવે છે લાસ્ટમાં. P3ને મૂક્યા 15 અને 15 કેટલા થાય તો કે 30. બરોબર. આ રીતના જે છે એ વસ્તુ તમારે ફાઇન્ડ આઉટ કરવાની છે. હવે આપણે જોઈએ કે ટર્ન અરાઉન્ડ ટાઈમ જે છે એ કઈ રીતના ફાઇન્ડ આઉટ કરવો. હવે આ વસ્તુ ઉપરથી તમારે ટર્ન અરાઉન્ડ ટાઈમ જે છે એ ફાઇન્ડ કરવાનો છે. સૌથી વહેલા આવે છે તો કે P2. બરોબર. P2નો જે પોઈન્ટ જે છે એન્ડિંગ પોઈન્ટ એ કેટલો છે તો કે 5. તો અહીંયા લખી નાખવાના 5. એ જ રીતના નેક્સ્ટ આવે છે P1. તો કે P1નો એન્ડિંગ પોઈન્ટ તો કે 15. અહીંયા લખી નાખવાના 15. એ જ રીતના P3નો એન્ડિંગ પોઈન્ટ તો કે 30. બરોબર. તો આ 30 જે છે એ લખી નાખવાના. આ થયો તમારો સિમ્પલ ટર્ન અરાઉન્ડ ટાઈમ. એ જ રીતના નેક્સ્ટ આવે છે વેઇટિંગ. તમે પર્ટિક્યુલર પ્રોસેસ જે છે એ કેટલા ટાઈમ સુધી વેઇટિંગમાં રહે એ વસ્તુ જોવાની. તો કે અહીંયા પહેલા P2 આવે છે. તો P2 જે છે એ 0 ટાઈમ સુધી વેઇટિંગમાં રહે. P1 નેક્સ્ટ આવે છે તો કે P1 5 ટાઈમ સુધી વેઇટિંગમાં રહે. એ જ રીતના નેક્સ્ટ આવે છે P3. P3 કેટલા ટાઈમ સુધી વેઇટિંગમાં રહે તો કે 15. બરોબર. 0, 5 અને 15. હવે સિમ્પલ એવરેજ ફાઇન્ડ કરવાની છે. તો કે એવરેજ ફાઇન્ડ કરવી હોય મારે 15 ને 5 20 ને 30 50 ભાગ્યા 3. આ તમને મળ્યો એવરેજ ટર્ન અરાઉન્ડ ટાઈમ. એ જ રીતના એવરેજ વેઇટિંગ ટાઈમ તો કે 15 ને 5 20 પ્લસ 0 એટલે 20 ભાગ્યા 3. આ તમને એની એવરેજ ફાઇન્ડ આઉટ થઈ ગઈ. બરોબર. આ રીતના તમારું જે છે શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ એક્ઝામ્પલ તમારા કમ્પ્યુટરની અંદર CPU શેડ્યુલિંગની અંદર આ રીતના કામ કરશે. અને પ્લસ પોઈન્ટ શું છે કે આ અલ્ગોરિધમ જે છે સૌથી જેની પ્રોસેસનો ટાઈમ જે છે એ ઓછો હશે એને પહેલાં નવરા કરી દે. ને જે બહુ માથાકૂટવાળા હશે બધાય બરોબર લાંબી માથાકૂટ જ્યાં વધારે હાલતી એ બધાને છેલ્લે રાખશે. ને બધા અઘરા કેસ હોય એ બધાને અઘરા કેસને વ્યવસ્થિત રીતે VIP ટ્રીટમેન્ટ આપી શકે એના માટે. એટલે આ જ રીતના તમારે જે છે એ સિમ્પલ કામ કરશે SJF શોર્ટેસ્ટ જોબ ફર્સ્ટ. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને ક્વેરી ક્વેશ્ચન્સ કે કાંઈ ડાઉટ્સ હોય તમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.